પાટણ જિલ્લાના 650 હોમગાર્ડ જવાનોએ એક દિવસનો પગાર અંદાજે 2 લાખથી વધુની રકમ મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાં આપવાનું જાહેર કર્યું હતું. તો હાલ સમગ્ર વિશ્વભરમાં કોરોના વાયરસની વૈશ્વિક મહામારી ચાલી રહી છે ત્યારે હોમગાર્ડ જવાનો દ્વારા પોતાની ફરજ તો નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે અને પાટણ જિલ્લાથી લઈને સાતલપુર તાલુકાના અલગ અલગ ગામે ગામ લોકોને અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ સાતલપુર ખાતે હોમગાર્ડ જવાનોની મુલાકાત લેવા માટે પાટણ જિલ્લા હોમગાર્ડ જવાનોના કમાન્ડન્ટ દશરથજી ઠાકોર અને હોમગાર્ડ જવાનોના સબ ઇન્સ્પેક્ટર ઉદયસિંહ સોલંકી અને સાતલપુર તાલુકાના હોમગાર્ડ જવાનોના ઇન્ચાર્જ યુવરાજસિંહ દ્વારા સાતલપુર હોમગાર્ડ જવાનોની મુલાકાત લેવામાં આવી હતી અને લોકડાઉનનું ચુસ્ત પાલન કરવામાં હોમગાર્ડ જવાનોને અપીલ પણ કરવામાં આવી હતી. હોમગાર્ડ સબ ઇન્સ્પેક્ટર ઉદયસિંહ સોલંકી, માન્ય જિલ્લા કમાન્ડર શ્રી ડીવી ઠાકોર સાહેબના સાનિધ્યમાં અત્યારે ખડે પગે હોમગાર્ડ સભ્યો સેવા બજાવી રહ્યા છે. તેમને બિરદાવવા, તેમની તકલીફો દૂર કરવા અમે તથા મારા યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ ત્રણે સાથે એક એક પોઈન્ટ ઉપર પર્સનલ ચેક કરીએ છીએ. અત્યારે અમારા 650 હોમગાર્ડ આ મહિનાના ફરજ બિલમાંથી એક દિવસનો પગાર કપાવવાના છે અને મે મહિનામાં અમો જિલ્લા કમાન્ડર સાહેબ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ ચેક અર્પણ કરવાના છીએ. જય હિન્દ, જય ભારત. મારું નામ દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ. હું આજરોજ અમારા પાટણ જિલ્લાના 650 હોમગાર્ડ ખડે પગે ફરજ બજાવી રહ્યા છે તો તેમને બિરદાવવા માટે અને તેમની પરિસ્થિતિ શું કરે છે, કેવી છે એ જાણવા માટે હું આવેલો હતો. આજે અમારા પાટણ જિલ્લાના 650 હોમગાર્ડ એમને પોતાનું એક દિવસનું વેતન, જે આ કોરોના જેવી વૈશ્વિક મહામારીની અંદર પોતાનું ફરજનો એક ભાગ સમજીને એમને એક દિવસનું વેતન મુખ્યમંત્રી રાહત કોષમાં આપવાનું નક્કી કર્યું છે. તો એ પાટણ જિલ્લાના હોમગાર્ડોને હું અભિનંદન પાઠવું છું અને એ હોમગાર્ડ આજે જ્યારે જ્યારે ગુજરાત અને દેશની અંદર કોઈ આપદા આવી તો એની અંદર એ પોતે તન મન અને ધનથી ફરજ બજાવે છે એવા હોમગાર્ડને હું આજે બિરદાવવા આવ્યો છું.